આઇસોલેશન વોર્ડમાં પગ નહીં મેલું, રોગ લાગ્યો છબીલા તને એવો તે કેવો. તમે 1000 સબસ્ક્રાઇબર ના કર્યા છતાં પણ નિસ્વાર્થ સેવા માટે હાજર છે સર્વોત્તમ લાલ ખંભાતવાળા. આજે આપણે કવર કરીશું નવરાત્રીના ન્યૂઝ, નવરાત્રીના ટ્રાફિક ન્યૂઝ, ટેલિફોનિક બેસણું અને ખોવાઈ ગયેલા વ્યક્તિની જાહેરાત. તેમાં તમે ભૂલ કરો છો, વિગત નોટ ડાઉન થી લખો. ગયા વખતે મંથન દાદાના લેંગાની જગ્યાએ તમે ઓફિસ પર 7 માલતીબેનની લુંગી કુરિયર કરી છે. એ ચક્કરમાં અમારે બબાલ થઈ ગઈ છે. આવતા જતા જરા નજર તો ના નાખતા, બીજું તો કઈ નહીં પરંતુ પોઝિટિવ છે પૂછતા જજો, પોઝિટિવ છે પૂછતા જજો. સાગરભાઈ ના ના નહીં આવું, ટેસ્ટ કરવા નહીં આવું, ટેસ્ટમાં મારે પોઝિટિવ આવે, ટેસ્ટમાં મારે પોઝિટિવ આવે. આ વખતે નવરાત્રી કેન્સલ થતા સોસાયટીના વોલન્ટિયરને ખૂબ જ રાહત, કારણ કે કોઈ પણ પ્રકારની અનાઉન્સમેન્ટ કરવાની નથી. જેમ કે કચોરી બાકી છે લઈ જાઓ, ચા નાના છોકરાઓને આપવી નહીં, જલેબીમાં પડાપડી કરવી નહીં, અને ખુશાલભાઈ મરચા જરૂર હોય તો જ લેવા. બીજા દિવસે ભાભી આવીને અમને કહે છે કે તમને ખબર તો છે એમને મરચા નથી ભાવતા, શું કામ આપો છો. નવરાત્રી પાર્ટી પ્રોગ્રામ કેન્સલ થતા એક ભાઈ એટલી હદ સુધી ગાળા થઈ ગયા છે કે સોસાયટીમાં દોડતા જાય જાણે કહેતા જાય મને દાંડિયા આપો, મને દાંડિયા આપો, મને દાંડિયા આપો. આજે પેશન્ટને ડિસ્ચાર્જ મળી જાશે, તું જો કોરોનાને માત મળી જાશે, તું જો કોરોનાને માત મળી જાશે. હું તો સેનિટાઈઝર ઘસી ઘસી થાકી, કોરોના તારા મનમાં રમે. હું તો સેનિટાઈઝર ઘસી ઘસી થાકી, કોરોના તારા મનમાં રમે. નવરાત્રીના થતા ગાંઠિયા બજારને બહુ જ મોટું નુકસાન, કારણ કે તેમના 9 દિવસના 2 કિલો ગાંઠિયા અને 1 કિલો જલેબી ક્યાંક મુકાઈ ગઈ હતી, જે મળતી નથી. એને શોધવા માટે એ લોકોએ એનસીબી ને હાયર કરી છે. વેપારીઓને એવું માનવું છે કે એનસીબી વાળા ફાફડા અને જલેબી અને ગાંઠિયામાંથી પણ ડ્રગ્સ શોધી કાઢે. મને એકલી મૂકીને કોરોના છેડી દે, પછી કહી દઉં આરોગ્ય સેતુ એપમાં, પછી કહી દઉં આરોગ્ય સેતુ એપમાં. ટેલિફોનિક બેસણું. જયંતિ પ્રસાદ શર્મા બહુ જ કઠણ વ્યક્તિ હતા, એટલે જ ગયા અઠવાડિયે તેમને સોફ્ટ સુપડી ખાતા તેમનું નિધન થયું છે. તેમના પરિવારે નવરાત્રીને ધ્યાનમાં રાખીને વોટ્સએપ વિડિયો બેસણું રાખેલ છે, જેનો સમય છે સવારે 4 થી 5. ખાસ વાત, 4G કનેક્ટિવિટી સાથે વ્હાઇટ માસ્ક, વ્હાઇટ કપડા સાથે હાજર રહેવું. જે લોકો હાજર હશે એ લોકોને પર પર્સન 300 રૂપિયા થાળીના હિસાબે પેટીએમ કરવામાં આવશે. કોરોના નામની ચુંદડી ઓઢી એક ચિકન ગુનિયા ભટકે છે. તો આજે આપણી સાથે હાજર છે જનક સોસાયટીના ચેરમેન મનોજભાઈ બરફવાળા. તો મનોજભાઈ, તમારી સોસાયટીમાં કેવી છે નવરાત્રીની તૈયારી? પિચકારી એ તો હોળીમાં હોય. અરે નવરાત્રીની તૈયારી. તું ભિખારી. અરે રાસ રાસ. છાસ મસાલો નાખજો. અરે ચા અને નાસ્તો. તું પાકતો. અરે ગરબાની તૈયારી સાહેબ. માતાની મહેર છે સારી. અરે દાંડિયા દાંડિયા. પંડ્યા એના ઘરે તો બાગો ના આવ્યો. અરે પ્રસાદ પ્રસાદ. મસાલ અત્યારે ના કરાય, કાકી મને બોલ. કાનનું મશીન લગાવ સાહેબ, યાર કાનનું મશીન લગાવ. હું જે પણ બોલ્યો તમે એના આશીર્વાદ સમજજો. નવરાત્રીની તૈયારી કેવી છે સાહેબ? ફૂલ પ્રૂફ પ્લાન છે. શું પ્લાન? બધા ટેરેસ પરથી ગરબા રમશે. તો ડીજે ક્યાં વાગે? પુષ્પાબેન ના ઘરે. એ પુષ્પાબેનના ઘરમાં? એમના પતિ મેન્ટેન નહીં આપતા એટલે. અને સેનિટાઈઝરની સુવિધા? 3 થી સેનિટાઈઝરનો છંટકાવ ચાલુ જ છે. તો રમતા ખેલૈયાઓને તકલીફ ના પડે? ડિઝાઇનર આભલાવાળી પીપી કીટ બનાવડાવી દીધી છે બધા ખેલૈયા માટે. તો એમને ગરમી લાગે પીપી કીટ. કુલર સેન્ટ્રલાઇઝ ટેરેસ ઉપર મુકાવડાવી દીધા. અને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ? એક ટેરેસ ઉપર 3 જ ખેલૈયા અને સોસાયટીના ભંડોળમાંથી 500 રૂપિયાના 5 સસ્તા માસ્ક આપ્યા છે. આટલા મોંઘા માસ્ક? રેમન્ડના સોફ્ટ કાપડમાં બનાવેલા માસ્ક. 20 માળની બિલ્ડિંગથી તમે નીચે પડો તો આ બધા કપડા ફાટી જાય પણ માસ્ક ના ફાટે. તો 20 માળની બિલ્ડિંગથી નીચે પડે તો માણસ તો મરી જ જાય ને. તમે ટોપિક ના બદલો. ઓકે, બ્રેકિંગ ન્યૂઝ દોસ્તો. તમે 20 માળથી નીચે પડી જાઓ તો બધું તમારું ફાટી જાય પણ માસ્ક ના ફાટે. સાહેબ, નાસ્તાની સુવિધા ખરી? નાસ્તો ગુજરાતી ગરબા એક તાંતરે બંધાયેલા છે. મુકેશ કાકા એમના છકડા દ્વારા બધા ટેરેસ પર નાસ્તો પહોંચાડે છે. આ કઈ રીતે શક્ય છે?
મુકેશ કાકાનો છકડો પાખ્યા છે એ 5 માળ સુધી ઉડી શકાય. અમને પણ આપજો એક દિવસ સલાહ. સાહેબ તમને નિયમ તો ખબર જ હશે કે 200 માણસથી વધારે ભેગા ના થઈ શકે. ચા વાળો, પાણી વાળો, ઇલેક્ટ્રિક વાળો, ડીજે, મુકેશ કાકા અને ખેલૈયા ભેગા મળીને 198 જણ થયા. સુપર સાહેબ, સમય આપવા બદલ આભાર. નહીં મેલું રે આઇસોલેશન વોર્ડમાં પગ નહીં મેલું, રોગ લાગ્યો છબીલા તને એવો તે કેવો, રોગ લાગ્યો છબીલા તને એવો તે કેવો. નવરાત્રીના થતા નાસ્તા ચાહકોને ખૂબ જ દુઃખ. NNS ની રચના નવરાત્રી નાસ્તા સંગઠન 10,000 લોકોનું ઓલરેડી રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. તે લોકો પ્રથમ દિવસથી લઈને દશેરા સુધી ઉપવાસ કરશે અને સેવન કરશે માત્ર ફાસ્ટ ફૂડ. આગળ વધીએ. ટુ વ્હીલર પર જતી 2 છોકરીઓ અને ગાડીમાં જતી 2 છોકરીઓ સાથે એક્સિડન્ટ. 200 છોકરા જે ટેરેસ પર ગરબા કરતા હતા એ લોકો તેમને બચાવવા આવી ગયા અને 200 છોકરાઓને ભીડ ભેગી કરવા માટે 3 દિવસના રિમાન્ડ પર હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે. સિનિયર સિટીઝનને સૌથી વધુ નુકસાન, કારણ કે જે પ્રેમી પંખીડાને ગરબે રમતા જોવા માટે તેઓ હાડ થીજવતી ઠંડીમાં પોતાની ખુરશી પર બેસતા હતા, એ જ પ્રેમી પંખીડા આજે ઘરમાં છે પોતપોતાના. નવરાત્રીના થતા 500 ખેલાઓ એટલી હદ સુધી ગાંડા થઈ ગયા કે તેઓને આગ્રાની મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે વાયા ફાયર બ્રિગેડ. જેમાંથી 3 ખેલૈયાઓ રાજસ્થાની બોર્ડર પર પડ્યા અને 7 ખેલૈયાઓ આબુમાં દારૂ પીને પડ્યા. આ ઘરે જોરાજ, આ ઘરે જોરાજ, ભલે માસ્ક પહેર્યું હોય, સેનિટાઈઝર લગાવ્યું હોય, તમે આ ઘરે જોરાજ. છત્રીના ખૂબ જ ઓર્ડર મળતા મગનભાઈ ગેરમાં આવી ગયા છે. તેઓ બહુ જ જલ્દી ફટાકડાનો બિઝનેસ પણ શરૂ કરવાના છે. ફટાકડાની વેરાયટી માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો અને મિતુલભાઈને પણ શેર કરજો. વરસાદની ન્યૂઝને પ્રતિસાદ આપવા બદલ આપનો ખૂબ આભાર અને આવી ધમાકેદાર દિવાળી ન્યૂઝ સાથે પાછા મળીશું. આભાર.